ગુડ મોર્નિંગ જય મગાવવાનું ઘણી વાર સ્વાગત છે તમારો મારા આવવાનું આપણી વાત પડી ગઈ છે વરસાદ તો જો બાપા કેટલો વરસાદ આવે એક બાજુ નીકળાય એમ નથી આમ જવું છે કાર કાઢવીશ તો હું ત્યાં જઈશ ને એટલે પલ્લી જાય તમને બતાવો ગાડી કાઢીશ ને તો હું પલ્લી જઈશ વરસાદે એટલો શું મસ્ત વરસાદ થોડો ગેટ ખોલવા તો જવો પડશે ને ગાડીને ગેટ નહીં ખોલે જતી ગાડી નીકળવાની છે ને ગેટ ખોલવો પડશે કેમ ખોલવું વિચારું મારે અહીંયાથી અંદર જવું પણ વિચારું કેમ અંદર જવું છે બીજું કાંઈ પાછું થોડુંક તો ખોલવું પડશે બાપા બહુ વરસાદ છે બારે બાપા ગાડી હું કાઢ લઉં આપણું કામ બીકી ગયું જો કેટલો વરસાદ પડે છે કંઈ દેખાવા નથી દેતું બોલો બોલીનું ફાઇનલ આપણી સવારી નીકળી ગઈ છે જવાનું વરસાદ એટલો છે કે ભાઈ કંઈ દેખાતું બાકા તો કંઈ છે નહીં બહુ વરસાદ અતિશય જો કેટલો વરસાદ પડે તમને કેમેરામાં નથી દેખાતું જો કે પણ બહુ વરસાદ છે ટ્રાફિક જામ થઈ ગયું છે બધી બાજુથી હવે નથી આપણે બહાર જઈએ નથી કંઈ અંદર જઈએ બધા હાલવાળા થયા છે કેટલો વરસાદ છે દેખાય તમે રોડે તો સડી ગયા છે એટલે રોડે એમ નહીં હાઈવે પર સડી તો ગયા છે એકચ્યુઅલી સિંગ ઓફિસે જવું પડશે ઉતરવામાં છે ને પલ્લી જાય તો ફૂલ એન્ડ ફાઇનલ જ છે કેમ કે ઉતરશું ને એટલે પલ્લી જઈશું ને લગીને પોકશું ત્યાં લગી ઓફિસે પોકશું ત્યાં લગી જોઈએ ઉપરવાલા ક્યાં કરતા ઠામકો તડક્યો નીકળી જાય કેવો મેળાઈ વરસાદ બહુ છે પલ્લી નાગ નહીં વગર પહેલે નહીં એમ તો પહેલ્યો 10% પલ્લી ઓફિસે આવી ગયો અને એકચ્યુઅલી થયો વરસાદ વધી ગયો બોલો હવે દીવાબત્તી કરી નાખીએ પહેલાં આપણે એક પેસેન્જર રસ્તામાં જ ભરી લઈએ પહેલાં એક પેસેન્જર ભરી પછી એને ઉતારતા જઈએ પછી આપણે તળાજા વયા જઈએ બે કામ છે એક કામ નથી ઓફિસે જવાનું સીધું અમદાવાદથી હાલને ભાઈ હાલને એલા રેનકોટ તો કાઢ આમાં બધું પલાળી તું રેનકોટ કાઢ નાખ આમાં બધું પલસેલા ગાડીની અંદર રેનકોટ પહેરવા વાળો પેલો માણસ લો ખોલવો જ ન બોલો આ કોકને એમ થાય કે ઓલું છે પણ એવું નથી ખાડા છે બોલા આ એક આખા માણા ડટાઈ જાય એટલે ખાડા છે એટલો વરસાદ પડ્યો બોલ હવે આ ખાડા છે આ જોઈએ આ બધું ભાંગી જાય આ બધા ભાંગી જાય એટલે રોડનું કામ આમાં બધાનું શોર્ટ આવશે વરસાદ શરૂ છે લાગતું ન કોઈ આવશે એમ કોઈ જ આવ્યું ન આપણી પડી ગઈ છે આવ્યું નથી અહીંયા આપણું મકાનનું કામ શરૂ હતું મકાનનું કામ શરૂ આજે આપણા બાઇક મેં આવ્યું છે હે પ્રભુ આપણો વાળો છે સાફ સફાઈ ગયો મને નહીં શું થાય ખું આજ સાહેબો ગયા છે મેળો કરવા સાહેબો મેળો કરવા ગયા છે નથી મેળા વગેરે હાલે નહીં કંઈ કોઈને કીધું હતું ઓફિસે રહેવાનું છે પણ મેળો કરવા જવાનું છે નહીં બે વી ગયા બેનો કાલવા ચાલો પેલા તો ઝાડુ લઈ લેતે ઘર ભેગું થાને ભાઈ મને કઈ કામ નથી એક મારે કઈ કામ નથી હું કામ મેળો કરે હું બળે ટ્રાય કરું હું જઈ આગળ છે કૂતરા મારે બેન કાંઈ કામ ન ચાલો માર્કેટમાં હાલે છે અપડેટ લેતો પછી આવું પાછો આમ બધો દરિયે મેળો કરે ને હું ઘરે ઓલા ઓફિસે મેળો કરું આપણને સિંગ ખાઈ દીધી સિંગ આવી ગઈ છે
कैसे कैसे સિંગ लोग આવી ગઈ. रहते હવે हैं આપણે અહીં यार બેઠા બેઠા સિંગ શેકશું સોરી બાપશું આપનો અવાજનો મેળો ઈ બોર્ડ બળી જાય હવે આપણો મેળો અહીંયા શરૂ હું થાય આપણને બધું આવડે હવે રોટલા કડવાનું લે રોટલા ઘડતા ચાકણ રોટલા કરતા એટલે રોટલી હવે આપણે આમ તો મેળા ભાઈ ગયો તો સારું તો કા રાતે બાફીને મેળા ભાઈ આપણે જવું હોય બાફીને 40 કિલો એને એ ફાયદા રહે હો સિંગ બફાઈ છે આપણી કેમ લાગે બફાઈ ગઈ છે મને એમ કે કોણ આ કરે ગરમ છે બહુ ગરમ શું હોય એટલે જવાન છોકરોને ગરમ નડે લે સાયકલે એમ તો હું આમ જ કાઢ લો પણ એ મને દાઝુક ને એટલે હું ન કાઢું હાલે મીઠું ડોવું બધું આમાં ગળી ગયું કે ના એલા તોફાન હલા હે તો ભારે ગઈ બફાઈ ગઈ હા બફાઈ ગઈ પૂરી છે ને હા કાશી નાની શંકા છે નાની એની થાય આ ગાડી અહીં 15 મિનિટ લાગે શું આખું થયું कैसे कैसे लोग रहते हैं यार यहाँ पे साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा बता रहे हैं તો ઉપર ખાતા સિંગની ઝપટ છે એટલી સિંગ છે અમારા કે ને ભાઈબંધનો ફોન આવ્યો હતી કે હું કામમાં છું લે મોટા ભાઈ ફોન કરું વાત કરી હોત તો ઘડીક આયા કાઈ ન વધે હવે આપણે સિંગ ખાઈ લઈએ પહેલા સિંગ ગળી લાગે લાગે ને ગળી બફાણી હારી ગઈ મોરી હાલો બધા સિંગ ખાવા પણ તમે બધા આવશે તાતા એમ પૂરું થઈ ગયું ખોફા વચ્ચે ખોફા ઓભાઈ નહીં બધા ડુવાય ગાયબ થઈ જાય વરસાદ શરૂ થયો એટલે આપણે પસઠામાં કપડાં પહેરવા પડશે નકર તો બધા ઓગળી જાય પહેરી કે બંધ થઈ જાય એવું લાગે શું પહેરી લેવાનું થાય છે હવે મૂકવાનું નથી થતું રેનકોટ પહેર્યો કમ્પ્લેટ થયો ત્યાં વરસાદ વહી રહ્યો બોલો હવે અંદર ગરમી થાય છે હવે હું ગરમીને લીધે અંદર પલ્લું છું બોલો આ વરસાદ યાર કાક આજ મેં ઘટના દી પછી રેનકોટ પહેર્યો તો આવી તા ને ભાઈ રેનકોટ હોય છે મને એમ તો થાય પૈસા ઓછું છે રેનકોટ ના એમ હવે રેનકોટ ના પૈસા ઓછું નથી ખાલી પડ્યો જરાક પાછું બંધ થઈ ગયું હવે વિચારું છું ખોલું કોઈ વાંધા નથી ન ખોલું કોઈ વાંધા અંદર ગરમીનો પરસેવા હવે પરસેવા ટીપા પાડ્યા આવો છે હાલ વરસાદ અંધારેલો છે પણ એને આવવાનો વિચાર નથી લાગતો આ એક વાદળું મારી ઉપર વરસી જાય ને તો બસ ધોવાઈ જાઉં જોઈએ પાપ ધોવાઈ જાય મારા નવા સુટ્ટી મારે છે ને શેન ખોલવી પડી કેમ કે અંદર બફારો ખાવા મળ્યો હતો એટલે હવે જોઈએ વરસાદ ક્યાં બી જાય છે શું થાય છે તો પલળ છે તો પાછું ઇમરજન્સી ઊભું રહેવું પડે કેમ કે ફોન પાછો તમારો પલ્લે ને યાર તમારા ભાઈનો ફોન પલ્લે યાર આપણે કાંઈ વોટરપ્રૂફ ફોન લીધા નથી ફેર નથી હવે ફેર થાય નહીં હવે પછી સમય ગયો ઝાઝો હાલો જઈએ ઘરે હું બોલે દીદી હા પપ્પા પપ કરો પપ કરો પપ્પા પપ કરો ક્યાં હું બોલતી છે હમણાં હાલો મારે સેન્ડલ કાઢો હાલો મારે જાઉં